હલો મિત્રો, જય માતાજી। આજે આપણે બનાવીશું ઇડલી અને સાંભર। જે માટે ઇડલીનું ખીરું મેં લઈ લીધું છે। એને ચોખા અને અડદની દાળને 4 થી 5 કલાક મેં પલાળી હતી અને પછી દહીં નાખીને પીસી લીધું છે અને થોડા મેથીના દાણા નાખ્યા હતા। તે આથો આવી ગયો છે સરસ। હવે આપણે અંદર નાખીશું થોડું મીઠું સ્વાદ અનુસાર। હવે હલાવી દઈશું। મીઠું નાખીને હલાવી દેવાનું સરસ। આ રીતે સરસ હલાવી દેવાનું। જો આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ। જો જાડું હોય તો પાણી નાખી શકો છો તમે। હવે નાખીશું બ્લુ કલરનો ઈનો। એનાથી રિઝલ્ટ બહુ સારું આવે છે। 2 પેકેટ જેટલું આપણે નાખીશું। મેથીના દાણાથી પણ આવી જ જાય છે તો પણ આપણે જરાક પોચા સરસ બને ઇડલી એટલે માટે 2। હવે નાખીશું તેલ થોડું અને થોડું પાણી નાખીશું ઈનોને એક્ટિવ થવા માટે। હવે એક જ ડાયરેક્શનમાં આપણે એને હલાવી લઈશું જેથી હવાના કણ અંદર ભરાય અને આપણી ઇડલી સરસ સોફ્ટ અને ફૂલી ફૂલી બને। એક જ ડાયરેક્શનમાં હલાવી દીધું છે। જો કેવા બબલ્સ આવી ગયા છે। હવે આ ઇડલીનું સ્ટેન્ડ હતું તેમાં મેં તેલથી ગ્રીસ કરી દીધું છે। હવે બેટર એડ કરીશું ચમચો જેટલું ઇડલીના સ્ટેન્ડમાં। દરેક મોલ્ડમાં આપણે 1 ચમચા જેટલું રેડી લઈશું। બાજુના ગેસ પર મેં ઢોકળિયું ગરમ કરવા મૂકી દીધું છે। બધી સ્ટેન્ડમાં મેં બેટર એડ કરી દીધું છે। હવે આપણે ઢોકળિયામાં મૂકી દઈશું સ્ટેન્ડ। હવે કોટલો મૂકીને ઇડલીનું સ્ટેન્ડ મૂકી દેવું અને ઢાંકી દઈશું અને 15 મિનિટ માટે હાઈ ફ્લેમ પર ગરમ કરીશું, ઉકાળી લઈશું। હવે આ દાળ બાફીને મેં રેડી કરી દીધી છે। એને થોડું ઝેરણીયાથી ઝેરી લઈશું। હવે આ છે ખડા મસાલા બધા। લીલા ખડા મસાલામાં ધાણા છે, લાલ મરચું, તમાલપત્ર, બાદિયા, ડુંગળી, ટામેટું અને લીલા મરચાં અને રેગ્યુલર મસાલો અને તેલ જોઈશે આપણે અને મીઠું અને સાંભર મસાલો જોઈશે આપણે। હવે મેં એક પેન લઈ દીધું છે। એમાં તેલ નાખીશું 1 ચમચા જેટલું। તેલને ગરમ થવા દઈશું। ગેસને ફાસ્ટ કરી દઈશું। તેલ ગરમ થઈ ગયું છે। હવે નાખીશું 2 સૂકા મરચાં આપણે। તમાલપત્ર નાખીશું અને બધા ખડા મસાલા જે આપણે લીધા છે, ધાણા, મેથી ને બાદિયા એ નાખી કરી દઈશું, એડ કરી દઈશું। હવે જીરું નાખીશું। જીરું તતરે એટલે રહી નાખી દઈશું। ગેસની આંચ થોડી ધીમી કરી દઈશું। હવે રહી તતરી જાય પછી આપણે નાખીશું ડુંગળી। આપણે સાદું સાંભર બનાવવાના છીએ। આ સાંભરમાં દૂધી પણ નખાય, સરગવો પણ નખાય, કુબી પણ નખાય, ફ્લાવર પણ નખાય, પણ આપણે સાદો સાંભર બનાવીશું। ખાલી ડુંગળી, ટામેટું અને લીલા મરચાં થોડું સાંતળી લઈશું। દૂધી, સરગવો એવું બધું તમે બાફતી વખતે દાળમાં નાખી શકો છો। એવો પણ સાંભર બને છે। અમે સાદો બનાવ્યો છે।
હવે ટામેટાં ગળી જાય, ડુંગળી બ્રાઉન થઈ જાય ત્યાં સુધી સાંતળી લઈશું. પછી મસાલા કરીશું અંદર. પહેલાં આપણે ટામેટાં ગળી જાય અને ડુંગળી સંતળાઈ જાય. હવે હળદર નાખીશું, લાલ મરચું, લીલા મરચાં નાખ્યા છે એટલે અડધી ચમચી જેટલું લાલ મરચું નાખીશું. ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. મસાલા શેકી લઈશું. બે મિનિટ જેવું શેકવું પડે છે મસાલાને ધીમી આંચ પર. હવે આપણે દાળ એડ કરીશું. બાફેલી દાળ હતી તે અંદર એડ કરી દઈશું. હવે 1 ગ્લાસ જેટલી પાણી નાખીશું દાળમાં, જેથી દાળ આપણી જાડી ના રહે, પતલી. સાંભર થોડો પતલો હોય છે, બસ આટલું પાણી બહુ છે આપણા માટે. હવે હલાવી લઈશું. હવે ગોળ એડ કરીશું. હવે સાંભર મસાલો જે હોય છે એ એડ કરીશું. 1.5 ચમચી જેટલો છે. સાંભર મસાલો નાખવાથી જ દાળમાં સાંભરનો ટેસ્ટ આવે છે. એનો પણ વિડીયો આપણે બનાવીશું, સાંભર મસાલો ઘરે કેવી રીતે બનાવો. એ પણ મેં ઘરે જ બનાવ્યો હતો. હવે દાળ શાકનો મસાલો ગરમ. મિક્સ થઈ ગયું છે સરસ. હવે આપણે દાળને ઉકાળી લઈશું. 10 મિનિટ જેવું ઉકાળી લઈશું. હવે ઇડલી ચેક કરી લઈશું. જો અડધે ચપ્પુ નાખીને જોઈ લેવાનું, થઈ ગઈ છે આપણી ઇડલી. હવે નીચે ઉતારી લઈશું અને આ ચપ્પા વડે ઠંડી થાય એટલે અડધે ચપ્પા વડે ઉખાડી લઈશું બધી ઇડલી. હવે દાળ ઉકળી ગઈ છે. જો સરસ દાળ ઉકળી ગઈ છે. એમાં મેં કોથમીર એડ કરી દીધી છે, હલાવી દીધી. જો કે સરસ સાંભર થઈ ગયો છે આપણો રેડી. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું ઇડલી અને સાંભર. જો ઇડલીને સાંભર અને થઈ ગઈ છે રેડી. ઇડલી છે અને સાંભર અને ડુંગળીનું કચુંબર. કેવું સરસ બન્યું છે. તમે પણ બનાવજો અને પછી મને કોમેન્ટમાં કહેજો તો કેવી બની હતી ઇડલી સાંભર. અને જો મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.